બાકી સર્વે જાશે મિત્રો પગપાળા યાત્રા કરી તો ધનભાઈ ધનગડી એમને દેવા પડે મિત્રો, કારણ ત્યાં તો માં છે, માં માય માં બીજા વગડા ના વા કહેવાય અને માં હડક મોય આપણી દેવી પૂજક સમાજ ની એક કલમ છે મિત્રો. કારણ કે આપણે કોઈ ની દેવી ને જમવું હોય અને છેલ્લે દાદા રામજી ની દેવી ની સહી થાય ત્યારે એને હાજરી મળે, ત્યારે એને રજામંદી મળે કે મારે હવે સહી કરવાની છે, અને કદાચ એની સહી ન થાય ને તો બધી કલમ ફેલ થાય. એ દાદા રામજી ની દેવી છે મિત્રો. તો આજે પ્રેમ ભાવથી એ માને એવા વધાવવાના છે આજે કે માને એવું થવું જોઈએ કે હિંગોલી મેન થરો કહેવાય, વરાડા ત્યાં થાપો માર્યો છે અને અને કોઠા ધામ તો એને અમર ધામ બનાવ્યું છે મિત્રો. તો એનું આંગણું ખાલી ન જવું જોઈએ બાપ, એટલે પ્રેમ ભાવથી માતાજીની આરતી કરી અને પછી એ કાર્યક્રમની શુભ શરૂઆત કરશું આપણે. એટલે પ્રેમથી બધા જયકારો બોલાવજો. આપણે હડકમાં
या देवी सर्वे भूते નીકળી જાય તો બધી સહી ખોટી પડી જાય. બાપ ઈ દેવી છે. ભક્તિ કરે અને તેની 10-12 વર્ષની ઉંમર અને બાજુમાં દાદા રામજી દૂધ માંગવા જાય
પણ દૂધ આપે નહીં. દાદા રામજી નિરાશ થઈ અને પાછા આવે અને ઓશિયાળા બની રહી જાય. દાદા રામજી દૂધ માંગવા જાય, દૂધ આપે નહી, ઓશિયાળો ટપરો મારે અને ઓશિયાળા બની નહી જાય. પણ માં ઘુઘરિયાળી પુત્રી નો વેહ લઈ અને દાદા રામજી ના પસવાડે આવી જ્યાં જીભ અડાડે અને દાદા રામજી એ કીધું કે હળ હવા હું આંધણીઓ ને હડકવા મેલ્યો. મિત્રો કેની માં હડક હોય કહેવાની. દાદા રામજી ઓશિયાળા બની બેઠા વાહે પુત્રી નો વેહ લઈ જા જી બડાડે. દાદા રામજી હળ કે ને હવા હો હાંડણી ને હડકવા મેલ્યો અને પછી આખી ધરતી ધુજે પણ હવા હો હાંડણીઓ હાથમાં ન રે. મિત્રો પડાવ નાખેલો અને એ પોઠ્યું અને એ હવા હવા હાંડણી ને હડકવા મેલ્યો. મિત્રો ઈ ભાઈ ને મનમાં થયું કે નકી નકી કાક એ નાનો દીકરો આવ્યો છે એનો જ કાક દેવ સેવા. અને દાદા રામજી પાસે આવી દાદા રામજી ના પગમાં પડી જાય કે હવા હો હાંડણી ને હડકવા મેળ્યો છે. પણ ઈ તેદી દાદા રામજી ઈ માં હડક હોય નહીં યાદ કરે ને હવા હો હાંડણી નો હડકવા બંધ થઈ ગયો. આવા દેવી ના પરચા હતા મિત્રો અને તેદી ની દાદા રામજી ની દેવી કહેવાની. દાદા રામજી ની દેવી કહેવાના. અહિયાં દાદા રામજી ની ઉત્પત્તિ હતી બાપ. પણ માં કંકુ એની ભક્તિ ની વાત કરી તો એમની ભક્તિ નો કોઈ પાર નતો. મિત્રો માં કંકુ એ જે ભક્તિ કરી એ કદાચ કાળજા વગર ના માણા નું કામ છે. મિત્રો એ માં પ્રત્યે
એટલો ભાવ એટલો પ્રેમ એવી ભક્તિ કરે કે કદાચ માં ગંગો એવી વાત કરી કે માં પોતાના દેહ નું બલિદાન દેવાનું થાય તો તારા માટે કઈ નવાય નથી, પણ તારી જગ્યામાં હું સાણ વાસી નું કરું છું. માં માં ગંગો રાજી રાજ નો જોવે દી નો જોવે એવી ભક્તિ કરે, પણ જેથી માં કંકુ ને વિદાય લેવાની થઈ, દાદા રામજી દાદા ના પગમાં પડી અને માં કંકુ પોષ્યાળો નપોરો મારે સેવા થઈ, પણ હવે વિદાય લેશી. પણ તેથી દાદા રામજી કીધું કે ઓશિયાળી બલીસ માં શક્તિ કંકુ ખોળામાં નાખે અને માં હડક હોય દાદા રામજી ના મખે બોલે કે મારી કંકુ છે ને શક્તિ કંકુ ખોળામાં નાખે અને એના કંકુ ના વહે જો કોઠા ગામ છે ને એક થી કોઠા ધામ ન બનાવું તેથી મને હડક મોઈ ને તાજબ ભરશો ની બાપ. માં કંકુ ના ખોળામાં નાખે અને માં કંકુ વાહે એમાં હડક હોય કોઠા ધામ ની અંદર. એક દી કોઠા ગામ હતું અને જગપર શિવ કોઠા ધામ બનાવ્યું અને એમાં કંકુ ના વાત ની દેવી કહેવાની બાપ. આજની તારીખમાં ગુજરાત ભારત એટલી મેજની છે મિત્રો, જે ચૈત્ર મહિનાના 5 દિવસ ભવ્ય માતાજીનો મેળો અને એ નજાનો મહિમા કદાચ 15 થી 20 લાખ માનવો દર્શન કરતા હોય એના ગુણ નો કોઈ પાઠ નથી મિત્રો. અને એમાં કંકુ ના ભાવ ની દેવી માં કોઠા ધામ વાળી આજે એનો અનેરો અવસર હોય
એ મને કોઠા ધામ ઘણું વાલું રે, મને કોઠા ધામ ઘણું વાલું રે.
મારી માં શેરુ શેત્રુજી કહેવાય મારા દાદા વનાની દીવી એ મારા દાદા વનાની દીવી આજે મા હડકમોઈનો પ્રસંગ છે અને આજે મારા બાપ વનાની દેવીને યાદ કરવી છે મારી ક્ષમા કહી દે બાપ બાપ ભગાની દેવી મારી માં વિહળી દાદા ભેરા નાશમેદિયા પરિવારની કોલની કરમ ભાગલાની દેવી
મારી માં વિહળી દાદા બહેરવ અને માં મેલડી પણ કદાચ માં હડક મહિનો 52 ગજ નો નેજો મળી નેજા નું ધર્મ જવા દેતી ની બાપ જેદી મારા બાપ મોહને બાપ ગગાય જેદી ઓશિયાળો ટપોરો માર્યો હશે મારા દાદા ભેરવ સામે અને માં વિહળી સામે ઓશિયાળો આહુડું પડી ગયું ઓશિયાળો ટપોરો મારે તેદી મારા દાદા ભેરવ ને યાદ કરે મારા દાદા મોહન દેવી ये मारा दादा गगाई दीवी मारा दादा भैरव री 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 ए मारा दादा भैरव बदार आ मुष्टी एकल होय अने एकल ना भागले मारा दादा भैरव ने याद करे कदा से मारो दादा भैरव कहता होय કે કદાચ મને એક ફેરે બોલાવો અને હું ભેરવ એક બી ફેરે તમને જવાબ દેતો પાછો પડી જાવ તેથી મને ભેરવ ને ખોટ લાગી જાય બાપ મારા દાદા ભેરવ એ મારા નાસે દિયા પરિવાર ના દાદા મારી માં વિહુણી એ મારે દૈતને ભાગનારી મારા દાદા મોહની દીવી મારા દાદા ભગાની દીવી દેવી મેલડી ને યાદ કરે